નમસ્કાર મિત્રો, હું અનિલ જોશી અમારી મંગલ મંદિર વિદ્યાલય ઊંટમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગુરુ વંદના નામના ટોપિક ઉપર શ્લોક ગાન શીખી રહ્યા છીએ. આપણી સ્કૂલમાં પણ અને આપણા ઘરે પણ આપણા આરાધ્ય જે ગુરુ હોય એમને આપણે વંદના કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. એના માટેના જે શ્લોકો છે તો એ શ્લોકોનું અહીંયા આપણે આજે ગાન કરવાના છીએ. એ પહેલા અમારી આ યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો અવશ્ય એને સબસ્ક્રાઇબ કરો, કારણ કે સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન જે છે એમાં ઓલ ઉપર ક્લિક કરશો તો અમારા સ્કૂલના દરેક ફેકલ્ટીના 11-12 આર્ટ્સ, સાયન્સ, કોમર્સના અને 9-10ના દરેક વિડીયો, દરેક સબ્જેક્ટના વિડીયો તમને પ્રાપ્ત થશે. તો આવો મિત્રો, આરાધ્ય દેવ ઓમ ગુરુદેવ દત્ત નું સ્મરણ કરતા હવે ગુરુ વંદના કરીએ છીએ. પહેલો શ્લોક જે આપણે નોર્મલી સ્કૂલોમાં ને બધે ગવાય છે એ છે, અહીંયા ઓમકારને આપણે સાથે સમન્વિત કરી લેવાનું છે. ત્રણેય શ્લોકમાં ઓમકારને આપણે સાથે લેવાનો છે. ઓમ गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरवे नमः. ओम अखंड मंडलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरवे नमः. ओम ध्यानमूलं गुरोर्मूर्तिः पूजामूलं गुरोर्पदम् मंत्रमूलं गुरोः वाक्यं मोक्षमूलं गुरोः कृपा मोक्षमूलं गुरोः कृपा. ओम शांति शांति शांति. धन्यवाद. ओम गुरुदेव दत्त.